જય સદગુરુદેવ. માનવ મહિમા ભાગ 31B. હે માનવ, વિશ્વમાં હિન્દુસ્તાનથી ઊંચો કોઈ દેશ નથી એવું અજ્ઞાનતામાં આપણને લાગે છે. તો કેમ? તો ભાઈ, સંતો કહે છે કે જગત બધું ભૂલું પડ્યું છે. તો સાચી વાત વિચારીએ તો આ જગતની અંદર આખું જગત અવતારી દેવોમાં પડેલ છે. એટલે પરમાત્માના જ્ઞાનીઓ જગત ભૂલું પડ્યું છે તે શબ્દ વાપરે છે. તો જોવા જાવ તો જમરાજા જો તમારે જોવા હોય તો ભારત જેટલા ક્યાંય નહીં હોય. કારણ કે ભારતમાં કહેવાય છે કે 33 કરોડ દેવોની કથાઓ માનવને દેવલોક બહાર નહીં નીકળવા દેવાની ચાલે છે. કે હે જીવ, આ બધા દેવોની કથા સાંભળ અને આ મૃત્યુલોકમાં જન્મ ધારણ કર અને પાછો શરીર ઘરડું થાય એટલે નવું શરીર ધારણ કરીને જન્મ લે. બાકી આ દેવોની દુનિયા બહાર જીવને નહીં નીકળવા દેનાર વારંવાર જમના હાથે ફાંસીગર દુનિયામાં જમરાજા ભારત જેટલા જો ખૂબ મનન કરશો તો વિશ્વમાં નંબર 1 આવશે જ. કારણ કે સદગુરુ થઈને બેઠો હોય અને તે દેવોની જય બોલાવતો હોય તો પહેલા તો તેને જ ખબર નથી કે જીવને દેવોની ભ્રમણા કાઢવાની છે, આ દેવોના બંધન છોડાવવાના છે. જો આવી સાચી ખબર ન હોય તો તેને આ દેવલોકમાંથી તારણહાર સદગુરુ કેવો કે જીવનો ફાંસીગર સદગુરુ કેવો? હા, જરૂર. આવા કાદવમાં જ ભોજલરામ કે ગંગા સતી કે નરસિંહ મહેતા કે રવિ ભાણ કે મોરાર જેવા કમળ ખીલ્યા હતા. પણ જગતને કમળમાં સુગંધ ન લાગતા તે કમળને કચડી નાખ્યા હોય તેવું નથી લાગતું? મનન કરો. રામ ભરોસે. હે માનવ, જે અલખને લખે એ તો કોઈક સંત હોય છે અને બાકી બધા માયાના રંગ પતંગ. એટલે જેમ આગ જોઈને પતંગિયા આનંદમાં આવીને અગ્નિમાં હોમાઈને ભસ્મ થઈ જાય છે, તેમ જીવ પણ માયામાં મોહીને અતિ વિકારથી દુઃખ પામીને જન્મ મરણમાં ફેરા ફર્યા કરે છે. તો આ ત્રણેય લોક તે માયાના મંડાણ છે. પુરુષ કે નપુંસક કે હર કોઈ પર પણ રંડી બની ગઈ છે. એવી શોભાની રચના કરી છે કે જીવ એમની બનાવેલી શોભામાં ફસાઈ જાય અને સુખ દુઃખમાં ભરડી નાખે એવી ખોટા રંગ રચાવીને બહુ જ તંગ કર્યા છે. એવા સુંદર રૂપ જગતમાં બનાવે કે કોમળ અને ગરમ બંને અંગમાં લગાવે તો નર નારીને સર્વને એમના ભગમાં એટલે એમની માયામાં બાંધી લીધા. તો એ બધાને ખાઈને બેસી ગઈ અને એથી પર પણ હજુ બીજા અનેક ખાય, જે દેવતાની વાત છે. કેમ કે માયા કોઈને નથી છોડતી. આ જગતમાં માયા નારીની ફાંસી છે. જેમણે માયાની ફાંસી ખાધી તે નુગરા ઉલટા જાય અને વળી ફરી પાછી માયા બેઠી જ હોય છે. તો એમ એક એક અંગે અંગને ખાય છે. પ્રવીણરામ કહે છે કે માયાના સારા ખેલ એવા હોય છે કે જેમ હરણને ધૂપમાં દૂરથી ઝાંઝવા એ પાણી જેવું દેખાય છે. એટલે ત્યાં જાય તો ધૂપ જ હોય છે, જેમ લૂ ઝરતી હોય તે વાત છે. એટલે આવી ભ્રમણામાં જીવને નાખે છે અને એમાં રત્તી ભાર પણ ફરક ન પડે. તો આ બ્રહ્મ સાક્ષી રૂપ પુરાવો સદગુરુ કહે છે કે સતચેતન આનંદ તો માયાથી અસંગ છે. જય સદગુરુદેવ. લખે કોઈ સંત અલોકને સર્વ માયા રંગ પતંગ રે. ત્રણ લોક માયાની મંડી પુરુષ નપુસંક બની ગય રંડી. શોભા સુખ દુઃખ માયા ભંડી ખોટા રંગ રચાવીને કર્યા બહુ જ તંગ રે. લખે કોઈ સંત અલખોને સુંદર રૂપ બનાવે જગમાં કોમળ ગરમ લગાવે અંગમાં. નર નારી સર્વ બાંધ્યા ભગમાં એ બેસી ગઈ સર્વ ખાઈને પરખાય રંગ રંગ રે. એ લખે કોઈ સંત અલખને સર્વ માયા રંગ પતંગ રે. જગમાં ફાસી નારી માયા ખાધા નુગરા ઉલટા જાય. જ્યાં બેઠી માયા
થઈને ફરી ખાઈ ગઈ અંગ અંગ. લખે કોઈ સંત લોખને, પ્રવીણ રામ કહે માયા, પ્રકૃતિ મૃગનીર સારા ખેલ. એમાં રતિ ફરક નહીં તલનો, સાક્ષી બ્રહ્મ લખાવીને, સતચેતન આનંદ સંગ. એ લખે કોઈ સંત લોખને. રામ ભરોસે. તો અહીં મનને સમજાવીને કહે છે કે હે મન, હવે તમને સમજાવીને બહુ જ કહું છું કે તું ગુરુ ગમની ગમ સમજ. આ સંસાર સપનાની માયા છે. અહીં કોઈ પણ સ્થિર નથી રહેવાના. પછી તો દેવતા પણ કેમ ન હોય, પણ કોઈ અહીં રહેવાનું નથી. હે જીવ, હવે તું રામ નામના સ્મરણમાં લાગ અને તૃષ્ણાનો ત્યાગ કરી દે. હે જીવ, જ્યાં સુધી તું જગતમાં રચ્યો પચ્યો રહીશ, ત્યાં સુધી સુખ ચેન નહીં પામે. એવા દમોદમ એટલે પૂરા નિશ્ચય કર અને નિજ આત્માને નિરખ. જો તું તારું કલ્યાણ કરવા ઈચ્છતો હોય તો તું સદગુરુના ચરણોમાં રહેજે. ગુરુ વિના જ્ઞાન, ધ્યાન કે મુક્તિ કશું જ નથી. કેમ કે મનના સંકલ્પ વિકલ્પ નડે ને. તો એવા સદગુરુ પ્રવીણરામ પ્રભુમાં એકરંગી, એમાં કશું જ ફર્ક નથી. તો દાસલાલ પૂરેપૂરા સદગુરુ સમરીને સત્ય માર્ગે વળવાનું કહે છે. જય સદગુરુદેવ. મન રે માન જરા કંઈક કહું, વારંવાર તને સમજાવું. સમજ ગુરુ ગમ સ્થાન રે, આ સંસાર સપનાની માયા. અહીં તો સ્થિર ન રેવાય રે. હવે તું જાગીને લાગ સ્મરણોમાં, તૃષ્ણાનો ત્યાગ કરી દેને રે. મન રે મારા જરા કંઈક કહું, જ્યાં સુધી તું જગમાં રચ્યો પચ્યો રહીશ, પામીશ નહીં સુખ ચેન રે. કર નિશ્ચય દમોદમ, નિરખ નિજ આત્માને ન રે. મન રે માન જરા કંઈ કહું, જો તું ઈચ્છે તારું કલ્યાણ, તો ગુરુ ચરણોમાં રેજે રે. મન રે માન જરા કંઈક કહું, ગુરુ વિના જ્ઞાન, ધ્યાન નહીં મુક્તિ. સાચું કહી સાંભળી લેજો. મન રે માન જરા કંઈક કહું, પ્રવીણ રામ પરમ પુરુષોત્તમ, પૂરા રંગી ફર્ક કશું નહીં રે. કહે દાસલાલ શરણ સમર્થને, સત્ય માર્ગે વળજે રે. મન રે માન જરા કંઈક કહું, મન રે માન જરા કંઈક કહું. રામ ભરોસે. જેમના ચિત્ત સદગુરુના ચરણોમાં લાગ્યા, ત્યાં જ એમના દૂત ભાગી ગયા. તો મને એવા સદગુરુ મળી ગયા, જેથી મને સાચા જ્ઞાન ઉપદેશ દીધા, સત શબ્દ સંભળાવ્યા. તે દિવસથી ભજન સમાયા, એટલે સુરતામાં તાર જોડાયા, અને જગતની આશા છોડીને સંતોમાં નિવાસ લીધા, એટલે સત્ય જ્ઞાનીમાં સ્થિર ઠેરાઈ ગયા. જેથી મોહની નિંદ્રા ઉડાડી દીધી અને જીવને ભક્તિમાં લગાડી દીધા. એવા અધર ઘર પ્રભુના દેશ ન્યારા છે, ત્યાં અમારા સદગુરુના સ્થાન છે. એવા પૂરણ ગુરુની સન્મુખ હું રહું છું. તો સત પ્રવીણ રામના ગુણ લગાય, જેથી દાસલાલ પરમપદ પામ્યા. જય સદગુરુદેવ. સદગુરુ ચરણોમાં ચિત રે લાગ્યા, ત્યાં જય મધુત ભાગ્યા રે.
મને મળી ગયા સદગુરુ એવા, સાચા જ્ઞાન ઉપદેશ દીધા. સદગુરુ ચરણોમાં ચિત્ત લાગ્યા, ત્યાં જ યમદૂત ભાગ્યા રે. સત શબ્દ સંભળાવ્યા રે, જે દિવસથી ભજન સમાયા રે. સદગુરુ ચરણમાં ચિત્ત લાગ્યા, ત્યાં જ યમદૂત ભાગ્યા રે. છોડી જગતની આશા રે, સંતોમાં લીધા નિવાસ રે. સદગુરુ ચરણોમાં ચિત્ત લાગ્યા, ત્યાં જ યમદૂત ભાગ્યા રે. મોહની નીંદર ઉડાડી રે, ભગતિમાં જીવને જગાડ્યા રે. સદગુરુ ચરણોમાં ચિત્ત રે લાગ્યા, ત્યાં જ યમદૂત ભાગ્યા રે. અધર ઘર દેશ ન્યારા રે, જ્યાં સ્થાન અમારા રે. સદગુરુ ચરણોમાં ચિત્ત લાગ્યા, ત્યાં જ યમદૂત ભાગ્યા રે. પ્રવીણ રામ ગુરુ પૂરણ, હું સન્મુખ રહું હજૂર રે. સદગુરુ ચરણમાં ચિત્ત લાગ્યા, ત્યાં જ યમદૂત ભાગ્યા રે. પ્રવીણ રામ ગુરુ પૂરણ, હું સન્મુખ રહું હજૂર રે. સત પ્રવીણ રામના ગુણ ગાયા, દાસલાલ પરમ પદ પાયમાં. સદગુરુ ચરણોમાં ચિત્ત લાગ્યા, ત્યાં જ યમદૂત ભાગ્યા રે. રામ ભરોસે. તો એવા પરમ દેશ મને સદગુરુએ બતાવ્યા. એ દેશ તો એવા દીવાના છે કે એમને મુખેથી કહ્યા ન જાય. આ તો જેમના પર ગુરુની કૃપા હોય તો એ દેશ પામ્યા. અમારી તો શબ્દ બેરંગી ચાલ, તો એ ચાલ તો બેરંગીમાં ચાલે છે, જે ડાબુ અને જમણા નસકોરાની વાત છે. પણ આમાં સોહમ ઘરની સુરતાની વાત કરી છે. એ બધું સદગુરુએ સમજાવ્યા. તો એ દેશ જવા માટે કરોડિયાના તાર કરતા પણ ઝીણા તાર છે. તો એ તારથી ચડવું બહુ કઠિન છે, જેના પર ચારેય તરફની બાજી ઝૂકી અને ચાર વર્ણ, જે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર પણ ઝૂક્યા, કેમ કે કોઈની ગમ નથી પડતી. એ ઉલટા માર્ગ પર તો કોઈક સંત સુરા હોય તે ચડ્યા છે. એના પર તો ચાર અંતઃકરણ અને ચાર વેદ પણ ઝૂક્યા, કેમ કે ન લખવું, ન વાંચવું, નહીં પેન, કલમ કે કાગળ, તો એ સોહમ સુરતા સવાયાને કેમ કરીને લખી શકાય? તો શબ્દને સુરતામાં લઈને ઉલટા વહાવવું કે જ્યાં રાત દિવસ કે છાયા નથી, હક બક કંઈ નહીં, એવા પથ કહ્યા ન જાય એવા આત્મજ્ઞાન સદગુરુએ બતાવ્યા. પ્રવીણરામ જેના પર કૃપા કરતા એમને અગમ નિગમ બતાવ્યા. જ્યાં ચોથા પદના અમૃત વર્ષે તે દેશમાં દાસલાલ સમાયા. જય સદગુરુદેવ. એવા મને સદગુરુએ દેશ બતાવ્યા રે, દેશ દીવાના ગયા નવ જાય ગુરુ,
કૃપા જે પામ્યા રે એવા મને સદગુરુએ દેશ બતાવ્યા રે શબ્દ બેરંગી ચાલયો મારી રે સદગુરુ શબ્દ સમજાયા રે એવા મને સદગુરુએ દેશ બતાવ્યા રે મોકડી તારથી તાર જીણા રે તેના પર ચાલવું ભારે રે એવા મને સદગુરુએ દેશ બતાવ્યા રે બાજી ચારેય ઝૂકી ના પોરો ચારેય વરણ ઝુકાવ્યા રે એવા મને સદગુરુએ દેશ બતાવ્યા રે ઉલટા માર્ગ પગવીના ચાલવું રે સંત સુરાજે ચડા રે એવા મને સદગુરુએ દેશ બતાવ્યા રે ચાર અંતકરણ ઝૂક્યા રે એના પર ચારેય વેદ કહાવ્યા રે એવા મને સદગુરુએ દેશ બતાવ્યા રે લખવું ન પડવું ન કલમ ન કાગળો સોહમ સુરતા સોવાયા રે એવા મને સદગુરુએ દેશ બતાવ્યા રે શબ્દ લયો ઉલટાવ હાવું રે રાત દિવસ નહીં છાયા રે સદગુરુએ એવા મને દેશ બતાવ્યા રે હક બક પોતક યાનો જાય રે આત્મ જ્ઞાન બતાવ્યા રે એવા મને સદગુરુએ દેશ બતાવ્યા રે પ્રવીણ રામ કરતા કૃપા એની રે અગમ નિગમ બતાવ્યા રે એવા મને સદગુરુએ દેશ બતાવ્યા રે ચોથા પદમાં જ્યાં વર્ષે અમૃત દાસલાલ ત્યાં સમાયા રે એવા મને સદગુરુએ દેશ બતાવ્યા રે રામ ભરોસે તો દાસલાલ કહે છે કે હે સદગુરુ પ્રવીણરામ, હું તમારા શરણે આવ્યો છું, તો હે અમારા સદગુરુ દયા કરો. માતા પિતા ભાઈ પુત્ર કુટુંબ પરિવાર બધા સ્વાર્થના સગા છે, કેમ કે કોઈ મને આત્મકલ્યાણ કરવામાં કામ નહીં આવે. આ ભવસાગર તો બહુ દુસ્તર ભારી ભરેલો છે, તો તમારું શરણું એ જ મારું જહાજ છે, તો તમે મને શરણે લ્યો. હે સદગુરુ પ્રભુ, અમે તો જગતમાં અનેક પાપ કર્યા, તો હવે તમે જ અમારી લાજ રાખો. હે સદગુરુ પ્રવીણરામ, તમારી દયાથી અમારા સર્વ દુઃખ ભાગી જાય. રામ ભરોસે. જય સદગુરુદેવ. પ્રવીણ રામ સદગુરુ હું તમારા શરણે રે દયા કરી સદગુરુ અમારા રે દયા કરી સદગુરુ મારા રે પ્રવીણ રામ સદગુરુ રે હું તમારા શરણે રે માતા પિતા તાત સૌ સ્વાર્થના સગા
કોઈ ના આવે મારે કામ રે, દયા કરો સદગુરુ અમારા રે. ભવસાગર જળ દુસ્તર ભર્યો રે, તમારું ચરણો અમારું જહાજ રે, દયા કરો સદગુરુ અમારા રે. અનેક પાપો કર્યા જગ મારે, તુજ રાખવે લાજ મારી રે, દયા રે કરો સદગુરુ અમારા રે. પ્રવીણ રામ સદગુરુ તમારી દયાથી રે, દુઃખ સર્વે જાય ભાગી રે, દયા રે કરો સદગુરુ અમારા રે, દયા રે કરો સદગુરુ અમારા રે.